નમસ્કાર મિત્રો, આજના વિડીયો લેક્ચર અંદર આપણે વાત કરવાના છીએ ધોરણ 11 સાયન્સ ચેપ્ટર નંબર 10 રેખાઓ વિષય ગણિત અને સ્વાધ્યાય આપણે પહોંચ્યા છીએ 10.2 નો એક્ઝામ્પલ નંબર આજે આપણે 12 અને 13 ને સોલ્વ કરવાના છીએ। તો ખાસ વિડીયો આગ્રહ છે એક વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોમાં તમને કાંઈ પણ કન્ફ્યુઝન જેવું લાગે તો અમને નીચે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી જણાવજો। આ ઉપરાંત તમે ચેનલ ઉપર ન હો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને દબાવી દેજો। તો આગળ વધીએ મિત્રો કે શું કહેવા માંગે છે આપણને આ એક્ઝામ્પલ નંબર 12 2-3 બિંદુમાંથી પસાર થતી અને યામાક્ષો પર સમાન અંતઃખંડ કાપતી રેખાનું સમીકરણ શોધો। અંતઃખંડો એટલે શું થાય તમને ખબર છે મિત્રો કે ભૂલાઈ ગયું? થિયરી લેક્ચર ખાસ ન જોયું હોય તો એકવાર આગ્રહ છે કે એની અંદર તમે જોજો થિયરી લેક્ચરની અંદર તમને શું કહેવા માગે છે એ। આ બિંદુ અને આ બિંદુ માની લો કે આ 0A હોય અને આ B0 હોય તો આ અંતર A અને આ અંતર B ને અંતઃખંડો કહેવામાં આવે છે અને આને અંતઃખંડનું બિંદુ કહેવામાં આવે છે અથવા યામ કહેવામાં આવે છે। હવે તમને બિંદુ વચ્ચેનું આપેલું છે 2-3 તો 2 અને 3 આ વચ્ચેનું બિંદુ આપેલું છે। વચ્ચેનું એટલે ખાસ વચ્ચેનું નહીં, એટલે આની અંદર ક્યાંક ઉપર નીચે ક્યાંક હશે એટલે આ રેખા ઉપર એમ તમને આપેલું છે। ખાસ વચ્ચે એમ કહેતો ઘણા એમ કે વચ્ચે એટલે મધ્ય બિંદુ હશે, મધ્ય બિંદુ છે એવું નથી હું કહેતો, હું એવું કહું છું કે રેખા પર ગમે ત્યાં આવેલું હશે 2 અને 3 અને તમને કીધું છે કે સમાન યામ અંતઃખંડો કાપે છે એટલે એ જેટલો હોય એટલો બી હોય। સમાન અંતઃખંડ કાપે છે એટલે શું થાય? જો આ લખું સમાન અંતઃખંડો કાપતી રેખાનું સમીકરણ શોધો એટલે એ બરાબર શું થાય? એ બરાબર બી થાય છે। સમજો છો હું શું કહું છું કે નથી કંઈ ખબર પડતી? સમાન અંતઃખંડ એટલે શું થાય? એ બરાબર બી થાય છે। તો હવે અંતઃખંડોવાળું રેખાનું સૂત્ર મૂકવું પડે। અંતઃખંડોવાળું રેખાનું સૂત્ર એટલે કયું આવે? તો કે રેખાનું સૂત્ર નહીં, રેખાનું સમીકરણ। રેખાનું સમીકરણ, સૂત્ર તો નહીં કહી શકાય પણ સમીકરણ કહી શકાય આપણે। સમીકરણ આવું આવે x/a પ્લસ y/b બરાબર 1। તો આપણે પુટ કરીએ x અને y ની કિંમત આપણે પુટ કરીએ, કારણ કે આપણે પહેલાં તો a અને b બંને સમાન છે। ચાલો આપણે આમ લખી દઈએ x/a પ્લસ y/a બરાબર 1। જો બિન જગ્યાએ લખી નાખ્યું, બિન જગ્યાએ એ લખી નાખ્યું, કામ કારણ કે બંને સમાન છે તો આધાર સમાન છે તો ઉપર સરવાળો થશે x પ્લસ y આખાના છેદમાં a બરાબર 1। તો x પ્લસ y બરાબર શું થઈ જશે? a। હવે એ ગોતો હોય તો મળી જાય કયા બિંદુમાંથી પસાર થાય છે? 2-3 માંથી। તો અહીંયા મૂકી દો x બરાબર 2 y બરાબર 3 બરાબર a, તો જ a બરાબર શું થઈ જશે કહી શકાય? 3 ને 2 5, તો a બરાબર શું હોય? 5 હોય। જો a બરાબર 5 તો b બરાબર એ શું હોય? 5 જ હોય, કારણ શું? બંને સમાન છે, a બરાબર b સમાન છે એટલા માટે આપણે કહી શકીએ છીએ। તો ખ્યાલ આવ્યો? હવે a અને b મળી ગયા તો આપણે અંતઃખંડોનું સૂત્ર મૂકીએ અને બે અંતરમાંથી પસાર થાય છે તો આમ લખી શકાય કે x/a પ્લસ y/b બરાબર 1। આવું સમીકરણ હોય તો x બરાબર, તો આપણે x બરાબર x જ રહેવા દઈએ, પછી છેદમાં 5 y/5 બરાબર 1, તો 5 સામે આવી જાય તો x પ્લસ y બરાબર શું થઈ જાય? 5। જે માંગેલ રેખાનું શું છે? જે માંગેલ રેખાનું સમીકરણ છે એવું આપણે કહી શકીએ છીએ। તો આવું છે માંગેલ રેખાનું સમીકરણ છે। તો આશા રાખું છું ખ્યાલ આવી ગયો છે। તમે આનો સ્ક્રીનશોટ લઈ લો એકવાર, પછી આપણે એક્ઝામ્પલ નંબર 13 ને સોલ્વ કરીએ કે શું કહેવા માંગે છે। એક્ઝામ્પલ નંબર 13 ની અંદર તમને આવું આપેલું છે મિત્રો કે જેના અક્ષો પરના અંતઃખંડનો સરવાળો કેટલો હોય? 9 હોય અને બિંદુ 2 માંથી પસાર થતી હોય તેવી રેખાનું સમીકરણ શોધો। એટલે જેના અંતઃખંડોનો સરવાળો, અંતઃખંડ હમણાં તમને મેં કીધું આગળ એક્ઝામ્પલમાં કે a અને b ને શું કહેવાય? અંતઃખંડ। તો a પ્લસ b બરાબર શું આપેલું છે? 9 આપેલું છે અને ક્યાંથી પસાર થાય છે? 2 માંથી પસાર થાય છે તેવું રેખાનું સમીકરણ મેળવો। તો કાંઈ નહીં પહેલાં કરવાનું, પહેલાં તો તમને શું આપેલું છે? અંતઃખંડનો સરવાળો આપેલો છે તો એના પરથી આપણે અંતઃખંડો મેળવીશું કે a અને b શું થાય અને a અને b મળી જાય પછી રેખાનું સમીકરણ તો આપણને મળી જવાનું છે। અંતઃખંડવાળું રેખાનું સમીકરણનું સૂત્ર મૂકો, રેડી, તમને જવાબ મળી જાય। તો પહેલાં અંતઃખંડો આપણે મેળવીએ કે અંતઃખંડોનો સરવાળો ए प्लस बी बराबर के आप्यो छे 9 आपेलो छे।
તો આના પરથી મારે લખવું હોય તો લખી શકું કે બી બરાબર શું થઈ જાય 9 - a થઈ જાય. બીને મેં કરતા બનાવ્યો. શું કર્યું જો ખાસ યાદ રાખજો, આ બીને મેં કરતા બનાવ્યો તો એ પેલી બાજુ તો 9 - a થઈ જાય. હવે જોઈજો ક્યાંથી પસાર થાય છે? 2 2 માંથી પસાર થાય છે. તો અંતઃખંડનું સૂત્ર આવું થાય, રેખાનું સમીકરણ પણ અંતઃખંડવાળું. કેવું? રેખાનું સમીકરણ પણ અંતઃખંડવાળું. x/a + y/b = 1. હવે ક્યાંથી પસાર થાય છે? 2 2 માંથી પસાર થાય છે. તો 2 2 માંથી પસાર થતી, રેડી? એટલે 2 2 માંથી પસાર થતી એવી રેખાનું આપણે સમીકરણ લખીએ છીએ. તો x અને y બરાબર શું મૂકવાનું? 2/a ના m નો y બરાબર 2 અને b બરાબર શું લખીશું? 9 - a બરાબર 1. હવે આવું શું કામ કર્યું તમને એમ થાય તો કે મેં એ ગોતવા માટે આ પ્રક્રિયા કરી. શું ગોતવા માટે પ્રક્રિયા કરી છે? એ ગોતવા માટે. કારણ કે આ બંને એમાં ફરી ગયું, અજ્ઞાત કિંમત એ થઈ ગઈ, તો આમાંથી એ મળી જાય. એટલે આમાં એ મળી જાય પછી બી મળી જાય, એ અને બી મળી જાય તો રેખાનું સમીકરણ મળી જાય, તો દાખલો આપણો થઈ જાય પૂર્ણ. એટલા માટે આ પ્રોસેસમાં કરેલી છે. તો જોઈએ, ક્રોસ ગુણાકાર કરી દો. 9 × 2 = 18, 9 × 2 = 18 -2a, અહીંયા ગુણાઈ જાય તો +2a આખાના છેદમાં a × શું થઈ જાય? 9 - a બરાબર 1. આગળ વધીએ. રેડી? આ જો માં આવડી જાય તો 18 બાકી રહેશે છેદમાં 9a -a × a એટલે a² બરાબર 1. સામે દાવ દઉં તો 18 બરાબર 9a - a². વ્યવસ્થિત લખી નાખીએ. a² ને આ બાજુ, 9a ને આ બાજુ, તો -9a +18 બરાબર 0. આવું થઈ જાય. 18ના એવા ભાગ પાડો કે સરવાળો ન આવે. તો 6 તેરી 18, તો a² -6a -3a +18 બરાબર 0. કે ન ખબર પડી. 18ના એવા ભાગ પાડો કે સરવાળો કેટલો આવે? 9. તો 6 3 કેટલા થઈ ગયા? 9 - પ્લસ મોટા પર નિશાન -9 થઈ ગયા. ગુણાકાર જોવો તો -+ ગુણાકાર 18. ઓકે, તો બબ્બેની જોડી બનાવો. પહેલા 2 અને છેલ્લા 2 કોમન કાઢો. આમાં શું કોમન નીકળે? a કોમન નીકળે તો a - 6 બાકી રહે. આમાંથી -3 કોમન નીકળશે તો a - 6 તેરીને 18 બરાબર 0. તો a - 6 × a - 3 બરાબર 0. તો અહીં બે શક્યતા રહે, a - 6 બરાબર 0 અથવા તો a - 3 બરાબર 0. તો a બરાબર શું થઈ જાય? 6 અને a બરાબર શું થઈ જાય? 3. હવે જો આવું હોય a બરાબર 6 તો લખીએ આપણે કે શું થાય છે. જોઈજો અહીંયા એટલે આપણને આ પ્રોસેસ ખબર પડી ગયા કે તો સાદુરૂપ આપ્યું. આ દ્વિઘાત સમીકરણ છે એનો ઉકેલ મેળવો અવયવી રીત કરીને રીતે. હવે જો a બરાબર 6 હોય, બે શક્યતા મળે, એટલે કે જો a બરાબર 6 તો જ b બરાબર કેટલા થાય? 6 મૂકો તો b બરાબર 9 - 6 = 3 થાય. તો રેખાનું સમીકરણ શું થઈ જાય? x/a + y/b બરાબર 1. તો x/a તરીકે કેટલા છે? 6. y/b તરીકે કેટલા છે? 3 બરાબર 1. તો એક આ થઈ ગયું. હવે બીજી શક્યતા, પહેલી શક્યતા, આ બીજી શક્યતા કે જો હવે x બરાબર 3 હોય, સોરી a બરાબર x બરાબર x વાળી, x ક્યાંથી છે? અહીંયા x ક્યાંથી હોય? a હોય ને, a બરાબર 3. ત્યારે b બરાબર શું થાય? 3 મૂકો તો 6 - 3 કેટલા થઈ જાય? સોરી 9 - 3 કેટલા થઈ જાય? 6 થાય. ધ્યાન નથી આપતા બરાબર, હુતા લાગે છે કોક. x/a કે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો એટલે ઊંઘ ઉડી જાય તમારી. x/a એટલે કેટલા મૂકવાના છે? 3 પ્લસ y/b બરાબર કેટલા મૂકવાના છે? 6 બરાબર 1. હવે વ્યવસ્થિત લખવું હોય તો લખી શકાય. આને ક્રોસ ગુણાકાર કરો તો 6x + 3y બરાબર 6 તેરીને 18 સામે. આ કેમ લખવાનું? આનો ગુણાકાર અહીંયા, આનો ગુણાકાર અહીંયા, છેદમાં બંને ગુણાકાર સામે આવી જાય. આ લખવું હોય તો શું થઈ જાય? 3x + 6y 6 તેરીને 18. તો આ જવાબ આપણા. તો આશા રાખું છું કે દાખલા નંબર 13 ની અંદર ખ્યાલ આવી ગયો છે. ખૂબ જ મોટો દાખલો કહી શકાય, પરંતુ એકદમ સહેલો દાખલો કહી શકાય. દાખલા નંબર 13.
તો મિત્રો ખાસ વિડીયોને પસંદ આવ્યો હોય તો લાઇક કરી દો, નીચે તમારું સારું એવું સજેશન કોમેન્ટની અંદર લખી દો, નથી અમારા ઉત્સાહની અંદર વધારો થાય, એમને ખબર પડે કે નહીં તમને ખબર પડી ગઈ છે, ખ્યાલ આવી ગયો છે. તમને જે કાંઈ પણ સજેશન સારું તમને આવડતું હોય એ તમે નીચે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. આ ઉપરાંત ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અમારા ટેલિગ્રામ ગ્રુપની અંદર જોડાવાનું તમારે ભૂલાય નહીં. બસ આવી રીતે તમે સપોર્ટ કરતા રહ્યો. નડી એવી શુભકામનાઓ છે. અને ખાસ લાઈવ લેક્ચર જ્યારે પણ હોય ત્યારે એની અંદર ખાસ તમે અપડેટ રહેજો, કારણ કે લાઈવ લેક્ચરની અંદર ખૂબ જ મહત્ત્વપૂર્ણ બાબતો હોય ને જ્યારે લાઈવ લેક્ચર લેવામાં આવે છે અને એની અંદર મહત્ત્વપૂર્ણ બાબતો પર ડિસ્કશન કરવામાં આવે છે, તમારી રાય જાણવામાં આવે છે, તમને કંઈક અપડેટ આપવામાં આવે છે મારા દ્વારા, તો ખાસ લાઈવ લેક્ચરની અંદર જોડાતા રહ્યો. ઓકે, તો ફરી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.